ખેતરમાં ભરવાનું હતું આ ટ્રેક્ટર વાળાને કીધું ને હરખું ભરજો લે અને જો આટલું ભરીને લાવો ખબર નહીં સરપંચ નું છે તો હરખો પાછા મારા તો ડખલાવું છે આખો દાડો પાછું આ પેલો કુવા જઈને આવે એ લાઈન તૂટી જાય ઈકડ પાછું હોત તમારું આખો દાડો ઈભા તો હોય આમ પેલા પોણી છોડવા વાળાને કીધું છે કે હોય પોણી ઓછું છોડા વસ્તી પોણી કેટલું બગાડે કોઈ ખબર જ પડતી નહીં પોણી પાછું વસ્તી બગાડે ચોથી પોણી આવો અમાર તો આ દેખાત નહીં એ તાર કાકો તો છે લે આ કહી દેજે કે પોણી કેટલું બગડે છે બોબડો છે લે એ બોબડા આ તો બોબડો છે બુ પોણી એ પાછું કેટલું બગડે છે આ પેલા છોડવા વાળા જઈ કેવું પણ યાર આખો દાડો પોણી જ નહીં છોડે હોપ બધો પોણી પીધા વગર રહેતો આ રીકણ જવા દેજે એ તાર કાકો એટલે કહી દેજે આ પાછો બોબડો જવાની એવું કહેવાનું ભાઈ કશું બોલ્યા જેવું જ નહીં હાલ ટોકી જાઉં ને પોણી વાળા ને એના ઘેર જતા હું એ કહું હેડ તું આમ કોઈ નહીં હોય પોણી બગાડવું ના જોવા આખો દાડો સરપંચ ના ડખલા કરવાના હોય ના હોય ડખલા કદી આ હાલ જવા દે ઈકણ ટોકી જઈને કહી દઉં કાશ બધું બંધ કરી દો હાલ ને હાલ વાંચી પાછા પોણી છોડવા વાળા ઘેર જવું પડે હાલ પેલા ટોકી જોવા હું જોઈ આવવું પડે પોણી વસ્તી ને કેટલું બગાડી નાખ્યું છે એમાં એમાં તો પાછો દેખાતો હોય નહીં કહું છું કે પોણી ઓછું છોડવાનું નહીં છોડવાનું કાલ નહીં બધું પોણી બંકાર નાખવા હોય ના હોય તો જઈને આવ્યો લે તું ટોકી ગયો તો પોણી છોડવા આ પોણી જેટલું બગડે તો યાર પોણી છોડવા ગયો તો ચોકન બગડે આ જોઈ આવી હજે બતાવું તને ઈકણ આ એ બધું આ કાલે પોણી આખો દાડો હોય છૂટવું ના જોવા આ ઇલાકા હારું તે હાલર હમણાં બધું બંધ કરી નાખો તે તારા બંધ કરી દઈએ બધું ત્યાં આ પોણી આપણે લાઈને આખી નવી નાખી દો અને બધું બંધ કરવા હાલ ને હાલ હાવ બેઠું જીકા વાયકણે પાછું પોણી જાય એ બંધ કરવાનું છે રાયતો છે પોણી વાયકણ તો તું આજે બધું પોણી જ લોક કરવાનું છે કાલ આખો દાડો પોણી ના જવું પડે ના જાય ને એટલે વસ્તીને ખબર પડે તરત જો આ પોણી બગડે છે કે બગડતું અત્યારે બગડે તો છે આ બધું બગડે એ હાલ ને હાલ બંધ કરવાનું કરો જો ને તારા 1 વાગે રોજ ચાલુ કરવાનું રોજ અત્યારે જો 1:50 થઈ છે 1 2 ને 10 કમ્પ્લીટ તારે પોણી બંધ કરી દેવાનું કમ્પ્લીટ 70 મિનિટ જ પોણી જવું જો ઇનથી 1 મિનિટ આખા પાછી નહીં સારું તે અમાર કાલથી એવું છે આ બધું બંધ કરો હાલ ના પોણી હોય કેટલું બગડે ઓયકડે પાછી હજી લાઈન નાખવાની આ તોડી નાખીને પાછી હમણાં કીધું નહીં કહેવાની આવે પાઇપ તૂટી રહી આ ચોકનો બકર કેટલું પેલું છે હજી ખબર પડે તને મોટા બંકર છે પેલા તો વેડી જઈને મોટા બંકર આ ઓયકણ જવા દે છે આ બધું સટલું તોડી નાખી જવાને તો આ પાછું હમણાં ચોખ્ખું બનાવી દે ઈકણ કલર કરવાનું કીધું કલર જ હજી ઠેકાણું પાડ્યું નહીં કોઈ ઓહો વૈકણે આ તો પોણી જાય છે વૈકણે બંધ નહીં કર્યું હજી તો પોણી વૈકણે અમાય લે ચોકન જે મોટા બંધ કરી લો માય કરી મોટર બંધ હાઉ આ જો હજી પોણી જાય છે આ ટોકું હમણાં બનાવી પેલા જીસીબી વાળા કીધું તો કે આઘું થોડું કરજે એ પોણી જાય કણ એ કાલે હંતાઈ દેવાનું છે આનું જાય તો છે હો એ કાલે એક મજૂર કરી પેલું ના બધું એક જ આવે હંતાઈ દો હા યાર ઓય તો આ પોણી બંધ કર્યું ને હા કાલે આખો દાડો પોણી નહીં છોડવાનું બસ્તી ગોમમાં ખબર પડવી જો કે પોણી છે તા બગાડાય પોણી ન હોય કેટલું બગાડ થાય તો કોઈ વસ્તી કોઈ ખબર પડે ને દેખે તું આ પેલા ઘેર હોય તો કદાચ પીએ દીએ નકા તું કહેતા ને બુ પેલા ને હોય જોતા હું અંકોર કોઈ પાણી બોણી આવતું હોય તું આ આગળ આવજે હું આમ થઈ જાઉં તું આગળ જા હું પાછું વથઈ જાઉં જઈને હાલ બધા કે એટલી કરી કે સરપંચ આવું છું હું આવું જ એટલી કરી તો બધું રેડી થઈ ગયું ને કોમ હો રેડી થઈ ગયું તો પેલું ટેન્કર આવી દે બનાવ્યો કે નહીં ટેન્કર તો થઈ ગયો પણ આરું પોણી કેમ ચાલુ થઈ ગયું પાણી ના રોજ ને રોજ પાણી જ નહીં આવતું આપણે સરપંચ નું કેવાય કે પોણી થોડું લગાવી દીધું સરપંચ ને પાણી સરપંચ નહીં પણ ના એને રાખ્યો છે પાણી છોડવા દઉં પોણી નહીં આરામ સરપંચ નું પોણી આજે નહીં આવે પાણી તમે છોડાવતા નહીં ટાઈમમાં અમારા લગન આવીને ઘરે ટેન્કર ખાને પડી રહ્યું લગન આવ્યા તો યાર તો પોણી કેટલું બગડે તમને કોઈ ખબર છે તો બગડા તો તમારે બધું હરખું કરાવવું પડે છે તો તાજ ગાલી કે સરપંચ ઓમથી ઓમ ટોકન પેલા
પેલા ઘેર તમારે કેટલું પોણી બગડ્યું એરી લાઈન હજી વધવાની નહીં આ મારા અવસર ઉભો રહ્યો છે હું કરવાનું પાણી વગર ને અવસર ઉપર તઈ હેડજે પેલા તમારે ઘેર પેલા બધું બતાવું ગરમી આટલે પડે પાણી ના હોય તો શું તઈ એરી કરવાનું પાઇપલાઈન હાલના વધાર કરો હેડજે દઈ કણ મારે શું વધારવાની છે આ એ બતાવું તો પૈસા દઉં લાઈન પાડો નહીં હોય સરપંચ કોણ છે ગામનું? તો બધી સગવડો કરી દે આપો નગર નો હજે વળગોળું છે ખબર નહીં એ તો કરીએ પાણી ટેન્કર તો હું ભરાઈ દઉં છું આ સરપંચ આવી ગયા હેડ એ તો પાણી તો છોડાવું છું પોણી કાલ આખો દાડો આપવા નહીં તો મારે શું કરવાનું તમે મને ટેન્કર ભરી આલો શકથી ટેન્કર એકલું તારા કુવાથી ભરવું હોય તો ભરી જા આ કાલ આખો દાડો પોણી આવી જાય નહીં મારે પણ આ ગામમાં બધાને પાણી ના જોવાય યાર વાત કરો છો. તાર ઘર આગળ પોણી કેટલું બગડ્યું તને ખબર છે પેલા એ તો બગલા જાણે પાણી તો એરી હાલના લાઈન હોતા કર ને કે પોણી આજે આવશે નહીં કીધું ને અમાર ના હોય તો જો જોવું હું કેવી હેડજે હેડજે તને બતાવું આખી બધું તોડી નાખ્યું છે કમ્પ્લીટ કરી દેજે ને વધુ વળગોળું છે ખબર નહીં તો પેલથી તને એ મારે રખડું ઘેર છે આવવાનું. આખો દાડો હોય પેલા ઘેરે બધું સાફ તોડી નાખી જાય બધી બધું. બધી એના પર દુખે ના પોણી ઓછું બગાડો. બસ સમજણ પડે લે આ પાણી તો હાલ બકડી જાય લે હસબન્ડજી તો ઘેર શું જ નહીં પેલા ઘેર ના હોય, પેલા ઘેર જવું પડે હેડો ને ઘર જઈએ હા અજમેલજી ને સરપંચ બે તો હોમાં જ આવ્યું છે ને લે આ તમારા ઘર આગળ પોણી કેટલું બગડ્યું છે જોઈ લાયો કે નહીં જોઈ આ લાયો જોયું ના તૂટી તો ગયો ને. ફૂટી ગયું છે શું તળાવ ભરાઈ ગયો છે આ ક્યાં તૂટી ગયો આટલું પોણી બગડે તો ગામમાં પોણી જે ઓછું ના થાય આટલું યાર આમાં આટલું તો બધા પાણી ઢોળાય એવું ના હોય વાત કરો છો તમે એક પોણી કાલ આખો દાડો પોણી નહીં આવે તાર લગનમાં પોણી નહીં આવે પાછું જો ચોખવટ બંધ વાત ચવાય દો તો મારા નગન પડી મેં કોનો વાત કરો કીધું તારું કુવાથી બતાવી દેતા જઈને કાલે જોન નહીં 8 વાગે જવાનું છે તો એટલે મારા મહેમાન બધા થશે કાલ આખો દાડો પોણી ના છોડતો પાછો તું તને હારું તે પાણી નહીં છોડવામાં આવે, સરપંચ પાણી છોડવાનું કીધું નહીં. છે. પાણી તો યાર છોડવું પડે મારે ટેન્કર પાણી ખાને પડી રહ્યું આ પાછું જોડે છે ને પાછું તું પોણી છોડ્યું છે તો બધા ટેન્કર મને આ ભરી બધા નાખો આટલે ગમે તો તે રસ્તામાં જતું હોય પોણી જેટલું ઉડાડે જો બોર હોય ને શું ભરિયામાં પાણી જો બોરવાઈ છે હાલ ના હાલે માર કુવાથી જઈને બતાવીએ જઈ પાણી આ ટાઈમ જ અહીં છોડતો બધો આરે પાણીનું ટાઈમે નહીં છોડતો લે તને શું કીધું ટાઈમે તો છોડું જ તાને. અને આ બધું તૂટી ગયું છે મારા અંધવાનું વાત કરો સરપંચ તમને શું કરવા એ બધા કહું તો છું કાલ પૈસા આવી જાવ અહીં ડેલિકટ ની અત્યારે જઈને કહી દીધું છે કહું કાલ હવારે બધું કમ્પ્લીટ અને ફેરથી લાઈન તૂટી તો હાથે ન ખાવી પડીએ તારે હવે મને આવીને ધમકાવો છો મેળ આવે યાર કયો આ પાઇપો હું તોડી નાખી તો હું ખાડા કરીને તારા માપનું જ પાણી છોડવાનું પાઇપ તૂટે જ નહીં કોઈ વધો જ ખરો અમારા રોડ છે તો હારું તો તે ગમે તે કાલથી તૂટી માપનું. જાય. રોડ સાથ ગમે એવી વસ્તી પાણી તારા ઘર આગળ આવે તો મારા આમથી રોડ સાધન જતો થઈને પાણી ઉડાડતો જાય સારું ગમસ તને તો મારા ટેન્કર ભરવાનું કરો તો બોર ચાલુ કરવાનું કરો ફટ દે મારો નગર પાણી આજે નહીં આવે હું તો હાલત બંધ કરીએ હું હંગાત આવ્યો તો નતો આવ્યો લે આજે 5 વાગે વળગોળું છે મારે નાચવાનું છે બરાબર 5 વાગે વરઘોડું હોય તો અમે કોઈ સરપંચ કે થોડા આવું હવે આવી જજો નાચવા ડિસ્કો કરવા વાંધો નહીં 5 વાગે વરઘોડું હોય તો આ પેલા પાણી નું હાલ સગવડ કરો છે પછી પાણી પાણી તો હું તમારા કુવાથી ભરાઈ દઉં છું આજ મોટર બેલ જે હોય ને પછી પાણી આગળ કાઢવાનું વસ્તી થાય છે ને પેલી થાય છે ને ખબર પડી તને જો કુવત છે ને તો બાજો કુવર આજનો દાડો પાણી છોડું છું તારા માટે ફેરથી આવું થવું ના જો આ ગાડી પાણી મારે ટેન્કર ભરી આવું કે તમારા કુવાથી એ આજનો દાડો છોડું છું કોઈ વાંધો નહીં એમાં પાણી આટલું બગાડ ના કરતો કીધું હા તો સોળો તમે સોળતા વાળો અંધાઈ રહેજો પછી આ સરપંચ ના બધું થાય આ બધું અમારા માથે ના પાણી જેટલું બગડ્યું છે એટલે યાર કેવું પડે મારે ને કહું આમ કદી કોઈ કહેવા આવ્યો તું ઘેર અને હું તો કહું છું કે તું ટાઈમે પાણી સોળ પણ નહીં તું સોળ એ ઘેર ઘેર આજ જઈને કિયા ચક્કર લ્યો ઘેર ઘેર બધોને કઈ નાખી દો તો કોઈ પાણી બગડવું જોવા નહીં હારું તે સારું તે અને આ પાણી હમણાં કાલ અમારે કમ્પ્લેટ પેલા આવી એટલે અંધાઈ દેજો દીધા વાંધો નહીં એ તો કરાવી દઉં છું હું વાંધો નહીં. એવું જોઈ રહ્યો છું કોઈ કોણ આવે છે હા મારા ડીજે આવતું હતું તે હાલું જે પછી આવશે હાલ અત્યારે લગન છે કે વચ્ચે લગન છે એ મારા નાયો ડીજે માં ગાયું છે યાર છોકરાના વિવાહની ખબર નહીં એ વિવાહ છે ખબર છે પાણી આજનો દાડો થોડું છે હેડ ભરી લેજે જલ્દી બંધ કરવાનું છે કાલ આખો દાડો પાણી આપવાનું છે નહીં જમવા આવી જજો પાછા તો કંકોત્રી પકાડી જાય કંકુત્રી વગર સરપંચ જમવા આવું ખરા કંકોત્રી પકાડજો તો હું છોકરાને કોઈ કે મેકી દઉં વધો નહીં હારું એ કશો વાતો નહીં તું એટલે પેલી ઘેર ઘેર બધા કિયા કે ચક્કર ને નાખી દે છે તાર એ તો નાખાઈ દે બધું એના મોય આવી ગયું કે ના મોય આવી છે બીજું તો હું આખો દાડો પેલો 10,000 પગાર ને 5,000 પગાર હોય બે ટાઈમ પાણી છોડવા જવાનું એવા કેટલા વાહ પાલા
આવા દાડો તમે હું કહું છું તમારે કંકોત્રી આવી જાય ઘેર વાંધો નહીં. આજનો દાડો એ તારા માટે પોણી છોડું ને પોણી છૂટો જ ના. હા તારા લગન છે એટલા છોડું છું ભાવ ને છોડો જ નહીં ભાવ. છોડવું નહીં આપણે ડાયરેક્ટ બોરેથી તો ભરાઈ દઈએ ટેન્કર. હવે તો ઉભા રહેજો ભરી દઈએ પછી બંધ કરી દેજો. અરે તું જાય તો પછી આવી જાય ભરવા હમણાં મોડા હાલ હા આવવાનો. હું બીજા જૂના જવાનું. ઘેરાય જોતા હોય બધું સારું છે કમ્પ્લીટ થઈ ગયું છે. આવું કીધું વલિયા પાડો છો. હમણાં આવે એટલે પણ એની એકલા આજનો દાડો પોણી ભરી જાય પછી બીજા કોઈને બંધ કરી દો કાલથી પોણી બંધ કીધું એ કાલથી એક બંધ. વાગે છોડવાનું 2 વાગે બંધ લે હેડ. આવી રહ્યા પેલો બધો ઘેર ઘેર થી આવજે બસ ચપ્પલ નાખી દે કે આજે સારું છે. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ટ્રાય તો જરૂર કરજો. જય માતાજી. જય માતા.